સમજવું હોય તો ક્ષણનો ખ્યાલ કર. જીવન સમજવું હોય તો ક્ષણનો ખ્યાલ કર. ટીપાની વાત એ જ સમંદરની વાત છે. ટીપાની વાત એ જ સમંદરની વાત છે. આ રમતમાં તો કદી જીતાય નહીં. આ રમતમાં તો કદી જીતાય નહીં. કોઈ કુદરત સાથે સ્પર્ધા થાય નહીં. કોઈ કુદરત સાથે સ્પર્ધા થાય નહીં. એક ટીપા સામે આંસુ આપવું. એક ટીપા સામે આંસુ આપવું, આવું ચોમાસું મને પોસાય નહીં. એક ટીપા સામે આંસુ આપવું, આવું ચોમાસું મને પોસાય નહીં. કાનને એ આંખ આડા નહીં કરે. કાનને એ આંખ આડા નહીં કરે. આવશે આંસુ અખાડા નહીં કરે. આવશે આંસુ અખાડા નહીં કરે. ને શેર છે, કાવ્ય વાંચીને તમે સમજી જજો. કાવ્ય વાંચીને તમે સમજી જજો. આ કવિ જખમો ઉઘાડા નહીં કરે. કાવ્ય વાંચીને તમે સમજી જજો. આ કવિ જખમો ઉઘાડા નહીં કરે. ધીમું બળશે પણ ખબર પડશે નહીં. ધીમું બળશે પણ ખબર પડશે નહીં. આ હૃદય છે એ ધુમાડા નહીં કરે. ધીમું બળશે પણ ખબર પડશે નહીં. આ હૃદય છે એ ધુમાડા નહીં કરે. સાંભળો ના સાંભળો પરવા નથી. સાંભળો ના સાંભળો પરવા નથી. દાદ માટે ધમ પછાડા નહીં કરે. સાંભળો ના સાંભળો પરવા નથી. દાદ માટે ધમ પછાડા નહીં કરે. કાવ્ય વાંચીને તમે સમજી જજો. આ કવિ જખમો ઉઘાડા નહીં કરે. પ્રથમ ઓસ જેવો જ અવતાર લાગે. ઓસ એટલે ઝાકળ. કે પ્રથમ ઓસ જેવો જ અવતાર લાગે, પછી રંગ સગળા લગાતાર લાગે. પછી રંગ સગળા લગાતાર લાગે. એ શેર સાંભળજો. સમય તો ઘણો લાગશે ઉન્નતિમાં. સમય તો ઘણો લાગશે ઉન્નતિમાં. નીચે આવવામાં નહીં વાર લાગે. સમય તો ઘણો લાગશે ઉન્નતિમાં. નીચે આવવામાં નહીં વાર લાગે. ને કશું સંઘરે કોઈ ક્યાં પ્રકૃતિમાં. સુમન એટલે ફૂલ. કે કશું સંઘરે કોઈ ક્યાં પ્રકૃતિમાં. સુમનને સુગંધોનો પણ ભાર લાગે. સુમનને સુગંધોનો પણ ભાર લાગે. ને રહો ચૂપ ત્યાં લગ રહે દર્દ અંગત. રહો ચૂપ ત્યાં લગ રહે દર્દ અંગત. કરો વ્યક્ત તો સૌનો અધિકાર લાગે. રહો ચૂપ ત્યાં લગ રહે દર્દ અંગત. કરો વ્યક્ત તો સૌનો અધિકાર લાગે. પ્રથમ ઓસ જેવો જ અવતાર લાગે. આમ શાને આપણું અડબંગ ખાતું હોય છે. અડબંગ એટલે ગમે એવું. કે આમ શાને આપણું અડબંગ ખાતું હોય છે. એક જીવન કેટલા સ્તર પર જીવાતું હોય છે. એક જીવન કેટલા સ્તર પર જીવાતું હોય છે. શેર છે, આંખ છે તો પાંખ છે, એ સત્ય સ્વીકારું છતાં
આંખ છે તો પાંખ છે, એ સત્ય સ્વીકારું છતાં દ્રષ્ટિ વાટે કેટલું અંદર ઘવાતું હોય છે. દ્રષ્ટિ વાટે કેટલું અંદર ઘવાતું હોય છે. જન્મની મુખપૃષ્ઠ જેવી સનસનાટી હોય છે. કંઈ પણ નવું થાય તો પહેલાં પાને આવે કે જન્મની મુખપૃષ્ઠ જેવી સનસનાટી હોય છે, ક્યાંક નીચે નોંધમાં મૃત્યુ મુકાતું હોય છે. જન્મની મુખપૃષ્ઠ જેવી સનસનાટી હોય છે, ક્યાંક નીચે નોંધમાં મૃત્યુ મુકાતું હોય છે. એ છેલ્લો શેર, ચાહવામાં હૂંફ છે કેવળ અમુક માત્રા સુધી. ચાહવામાં હૂંફ છે કેવળ અમુક માત્રા સુધી, એ પછી તો માત્ર આડેધડ દજાતું હોય છે. ચાહવામાં હૂંફ છે કેવળ અમુક માત્રા સુધી, એ પછી તો માત્ર આડેધડ દજાતું હોય છે. વિચારો નિરંકુશ જવા આવવા દે. વિચારો નિરંકુશ જવા આવવા દે, અજાણી દિશાથી હવા આવવા દે. તું રેખાઓ દોરી ને રંગો જતા કર. તું રેખાઓ દોરી ને રંગો જતા કર, એ વરસાદને પૂરવા આવવા દે. એ શેર સાંભળજો. નથી આભ બદલી શકાતું એ માન્યું. નથી આભ બદલી શકાતું એ માન્યું, જરા પંખીઓ તો નવા આવવા દે. નથી આભ બદલી શકાતું એ માન્યું, જરા પંખીઓ તો નવા આવવા દે. ઘણીવાર લોકો પૂછતા હોય છે કે તમે કોઈ ઉપનામ કે તખલ્લુસ કેમ નથી રાખ્યું. એટલે ઉપનામ કે તખલ્લુસ હોય તો કવિના છેલ્લા શેરમાં હોય. એટલે આ છેલ્લા શેરમાં મેં એ વાતનો જવાબ આપ્યો છે કે શું કામ તખલ્લુસ નથી રાખ્યું. તો શેર સાંભળજો. બધે નામ સરનામું જાહેર ના કર. બધે નામ સરનામું જાહેર ના કર, જગતને પછી પૂછવા આવવા દે. બધે નામ સરનામું જાહેર ના કર, જગતને પછી પૂછવા આવવા દે, અજાણી દિશાથી હવા આવવા દે. ને છેલ્લી બે ગઝલો. મળશે આસાનીથી વૃક્ષનો જન્મ, પણ ફૂલને પામવા રાહ જોવી પડે. મળશે આસાનીથી વૃક્ષનો જન્મ, પણ ફૂલને પામવા રાહ જોવી પડે. દરિયો થઈને વિતાવો ભલે આયખું, આભને આંબવા રાહ જોવી પડે. આભને આંબવા રાહ જોવી પડે. ને ભાગવતમાં એક પ્રસંગ છે શિશુપાલનો, એ તમને યાદ હશે તો આ શેર સાંભળો કે લાવાને ટીપા ટીપાથી ભેગો કરી, લાવાને ટીપા ટીપાથી ભેગો કરી ફાટતો છેવટે એક જ્વાળામુખી. લાવાને ટીપા ટીપાથી ભેગો કરી ફાટતો છેવટે એક જ્વાળામુખી. ક્ષણ મહાયુદ્ધની રોજ આવે નહીં, શંખને ફૂંકવા રાહ જોવી પડે. ક્ષણ મહાયુદ્ધની રોજ આવે નહીં, શંખને ફૂંકવા રાહ જોવી પડે. ને રામાયણની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ તમને ખબર છે, એટલે આ શેર સાંભળો. કેટલી વાર જોઈશ હું પંખીઓ પારધીથી સતત બાણે ઘાયલ થતા. કેટલી વાર જોઈશ હું પંખીઓ પારધીથી સતત બાણે ઘાયલ થતા. કેટલી છટપટાહટ છે બાકી હજી, મંત્ર ઉચ્ચારવા રાહ જોવી પડે. કેટલી છટપટાહટ છે બાકી હજી, મંત્ર ઉચ્ચારવા રાહ જોવી પડે. ને રામાયણમાં જ એક પ્રસંગ છે, જે અહલ્યા નામની એક સ્ત્રી જે પથ્થર થઈ ગઈ છે ને રામ એને સ્પર્શ કરે છે ને સજીવન થાય છે. તો શેર સાંભળો. હોય ભાષા બીજું શું કે બસ મૂળમાં
માત્ર વર્ષોથી સ્થિર એક બારાખડી. હોય ભાષા બીજું શું કે બસ મૂળમાં માત્ર વર્ષોથી સ્થિર એક બારાખડી. રામ જાણે કદી સ્પર્શ કોનો થશે, કાવ્ય પંક્તિ થવા રાહ જોવી પડે. હોય ભાષા બીજું શું કે બસ મૂળમાં માત્ર વર્ષોથી સ્થિર એક બારાખડી. રામ જાણે કદી સ્પર્શ કોનો થશે, કાવ્ય પંક્તિ થવા રાહ જોવી પડે. છેલ્લી ગઝલ, જે રીતનો ઉનાળો ચાલી રહ્યો છે એનો આ મતલબ કે રાહ વર્ષાની અને ઉકળાટ પણ ઓછો નથી. રાહ વર્ષાની અને ઉકળાટ પણ ઓછો નથી. સૂર્ય એવો તો નથી મોફાટ પણ ઓછો નથી. સૂર્ય એવો તો નથી મોફાટ પણ ઓછો નથી. ને શેર છે, માણસોને સ્પષ્ટ પારખવા બહુ મુશ્કેલ છે. માણસોને સ્પષ્ટ પારખવા બહુ મુશ્કેલ છે. સાવ નકલી રત્નનો ચળકાટ પણ ઓછો નથી. સાવ નકલી રત્નનો ચળકાટ પણ ઓછો નથી. અને દુનિયામાં દર 3-4 વર્ષે અર્થ સમિટ ભરાય છે, જેમાં કહેવામાં આવે છે કે પક્ષીઓ પ્રાણીઓ ઘટતા જાય છે. તો શેર સાંભળો, શું કહો છો પક્ષીઓ સંખ્યામાં ઘટતા જાય છે? શું કહો છો પક્ષીઓ સંખ્યામાં ઘટતા જાય છે? આખી દુનિયામાં કશે ફફડાટ પણ ઓછો નથી. શું કહો છો પક્ષીઓ સંખ્યામાં ઘટતા જાય છે? આખી દુનિયામાં કશે ફફડાટ પણ ઓછો નથી. ને છેલ્લો શેર, તારી અંગત વેદનામાં વિશ્વને કંઈ રસ નથી. તારી અંગત વેદનામાં વિશ્વને કંઈ રસ નથી. બંધ કર વાજિંત્ર, અહીં ઘોંઘાટ પણ ઓછો નથી.